વિક્રમ સંવત 2080ના મહાવદ આઠમ તારીખ 3/3/2024 રવિવાર. વાલા ભક્તો, આજે આત્મીય સભાનો પવિત્ર દિવસ છે. આત્મીય સભા એટલે પરસ્પર ભગવદ્ ભક્તોને વિશે આત્મીયતાની સિદ્ધિ પ્રાપ્ત કરવા માટેનો આ એક પ્રસંગ છે. આપણે સૌ કોઈ સાચી આત્મીય સભા તો ત્યારે ભરી કહેવાય કે સંત ભક્તને વિશે સાચી આપણે આત્મીયતા કેળવી શકાય, કે જે આત્મીયતાની બીચમાં કોઈ પ્રકારનો સ્વાર્થ ન હોય, કે કોઈ પ્રકારની બીજી કોઈ એમાં ઈચ્છાઓ ન હોય. કેવળ ને કેવળ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુને એના સંત ભક્તો જેની વિશે આપણે આત્મીયતા કરી છે તેના રાજીપા સિવાય બીજી કોઈ પણ આપણને અપેક્ષા ન હોય, ત્યારે આપણે સાચી આત્મીયતા કેળવી કહેવાય. અને એવી આત્મીયતા જેને કેળવી એને આત્મીય સભા ખરેખર ભરી કહેવાય, અને આત્મીય સભાનો પરિપૂર્ણ સમજપૂર્વક એને લાભ લીધો કહેવાય. બાકીનું બધું લોલમ લોલ અને ચિલ્લા ચાલુ કરતા હોય તે આપણે કરતા હોય ને, આવતા હોય તો આવતા હોય ને, થતું હોય તો થતું હોય, આમ બધું હોય. માટે આપણે સૌ કોઈ એવું વિચારીએ કે મહારાજના સમકાલીન વખતે સંત હરિભક્તોને પરસ્પર એકદા બીજાને જે આત્મીયતાઓ હતી, અને એ આત્મીયતાના કારણે એકાદા બીજાની જે મર્યાદાઓ અને એકાદા બીજાનું જે માન જળવાઈ રહેતું હતું, એ ઘણી બધી વાતો એમાંથી શીખા જેવી છે. મહારાજે આજ્ઞા કરી હોય જે તે હરિભક્તોને જે તે ગામડાના કે જે તે પ્રદેશના, કે તમારે આ હરિભક્તો જેમ કહે તેમ કરવાનું, અને જે આયોજન કરે તે આયોજનમાં તમારે ભળી જવાનું, પછી બીજું કંઈ આડું અવળું તમારા ડાપણે કરીને બુદ્ધિ કરીને આડું અવળું નહીં કરવાનું. તો તે હરિભક્તો મહારાજના તે વચન યથાર્થ સ્વીકારતા હતા, અનુસરતા હતા, પછી એમાં જરાય ફેર નહોતો પડવા દેતા. એ બધું આપણે મારે ને તમારે બધાને શીખાય જેવું બહુ છે. આપણામાં એ બાબતની ઘણી બધી ખામીઓ છે. કે જેની મરજીમાં કે જેના આયોજનમાં ભળીને વર્તવાનું આપણને સૂચન કર્યું હોય, પણ આપણે આપણા સ્વભાવ પ્રમાણે કરતા હોઈએ છીએ, ત્યાં આપણો સ્વભાવ આપણે એક બાજુ મૂકવો જોઈએ, અને જે વ્યવસ્થા ગોઠવી હોય તે વ્યવસ્થાનો સ્વીકાર કરવાનો હોય, ને જે વ્યવસ્થા સંભાળવા માટેની જેને આજ્ઞા કરી હોય એના સ્વભાવનો સ્વીકાર કરવો જોઈએ. મતલબ કે આપણે એના સ્વભાવમાં ભળી અને સેવાકીય ધ્યાન ભજન કથા કીર્તન વગેરે વગેરે જે કંઈ કાર્ય કરતા હોય ને તે કરવું જોઈએ. એ સાચો સેવક છે, અને એ સાચા સેવકનું લક્ષણ છે, અને એ પરમાત્મામાં સંતમાં અને ભક્તોમાં ભળી ગયો કહેવાય, અને એ હળી મળીને રહેતો કહેવાય. બાકીના ઘઉંમાં કાંકરા રહેતા હોય ને એમ રહેતો હોય, રહેતો હોય ઘઉંમાં જ હોય, ભગવાનના ભક્તના સમૂહમાં જ હોય તો સંતના સમૂહમાં જ, પરંતુ જેમ ઘઉંમાં કાંકરા રહેતા હોય ને એમ રહેતો હોય.
તો એવું ભક્ત પણ ઠાકોરજીને કેટલું ગમતું હોય છે અને કેટલું નહીં ગમતું હોય મારે તમારે વિચારવાનું. મહારાજને બિલકુલ ગમતો નહીં. જે મન ધાર્યું કરે અને સ્વભાવને વશ થઈને વર્તતો હોય ને ચાહે એટલી સેવા કરતો હોય શરીર તૂટી જાય એટલી, અને ધન સંપત્તિથી પણ ઘણી બધી સેવા કરતો હોય તો ઠાકોરજીને એટલું બધું પસંદ નહીં. માટે મહારાજને ગમે અને પ્રભુ રાજી થાય એ રીતે આપણે સેવા, પરિચર્યા, વ્રત, તપ, સાધના, ભક્તિ, ધ્યાન, ભજન, સંત સમાગમ વગેરે વગેરે ભગવાનને પામી જવા માટેના જે સાધન કરીએ ને તે એવી રીતે કરવા જોઈએ કે ઠાકોરજીના ગમતામાં રહીને કરવું પડે, પ્રભુને મરજીમાં રહીને કરવું જોઈએ. એ લક્ષ્ય બહુ રાખવું જોઈએ અને આ અંગ કેળવવું જોઈએ મારે ને તમારે બધાએ. સંતોને ગામડે જવાની વ્યવસ્થા મહારાજ ગોઠવતા વિચરણ કરવા માટે, તે સંતો માટે પણ મહારાજ બધા નિયમ કરતા કે તમારે બધાએ આ સંતની મરજીમાં રહેવાનું અને એ જેમ રાખે તેમ રહેવાનું, તમારા કોઈનું તમારે ડાપણ કંઈ કરવાનું નહીં. અને એ બધા સંતો સમર્થ હતા, વિદ્વાન હતા, બહુ જ્ઞાની હતા, બહુ અનુભવી હતા, અને કોઈ કોઈ તો મોટા મોટા રજવાડાઓ છોડીને સંત થયેલા હતા. તો એ મહારાજે જેની આજ્ઞામાં વર્તવાનું કહ્યું હોય તેની મરજીમાં સંપૂર્ણ રીતે વર્તતા હતા, પણ એમાં આઘું પાછું કરતા નહીં. ગોપાળન સ્વામીએ વાતો લખ્યું છે. સ્વામી કે મહારાજ અથવા મોટા સત્પુરુષ, આપણે કોઈ નાનામાં નાનો ભક્ત હોય, સંત હોય, અને એની મરજીમાં આપણે વર્તાવે તો એમાં રૂઢી રીતે વર્તે પણ જરાય આડું અવળું ન કરે એવું લખ્યું છે. આ બધું એકાંતિક ધર્મ ધારવો, એકાંતિકની સ્થિતિ પ્રાપ્ત કરવી અને એકાંતિક ભગવાનના સત્પુરુષમાં વાસ કરીને રહેવું, આ એનું બધું સાધન છે. આવા બધા ગુણોથી આત્મા અતિશય સમર્થ બને છે, સક્ષમ બને છે, અને એવો પાત્ર બનેલો આત્મા તે એકાંતિક સંતને અનુસરી શકે છે અને એકાંતિક ધર્મ ધારી શકે છે. માટે મહારાજને મોટા પુરુષોએ આપણે ખૂબ જ રૂઢી રીતે વર્તી શકીએ એવા ઘણા બધા શિક્ષા વચનો, શિક્ષાપત્રી, વચનામૃત ગ્રંથ, સત્સંગી જીવન, ગોપાળાનંદ સ્વામીની વાતો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો, નિષ્કોળાનંદ કાવ્ય, ભક્તિ ચિંતામણી વગેરે વગેરે ગ્રંથોના માધ્યમે ખૂબ જ આપને આપ્યું છે. આ બધી અણમોલ સંપત્તિ છે. આ સંપત્તિનું મૂલ્ય સમજીને માણસ જો એ સંપત્તિને વસાવે પોતાના હૃદયની તિજોરીમાં અને આત્માના લોકરમાં જો એ મૂકી રાખે તો તે આત્મામાંથી કેવળ ને કેવળ પરમાત્મા સંબંધી, આધ્યાત્મિક સંબંધી, મહાત્મય સંબંધી, ધ્યાન ભજન સંબંધી જ એમાંથી સુવાસ બહાર આવે. એમાં ગંધ ન આવે કોઈ દિવસ.
માટે હૃદયની તિજોરી અને આત્મારૂપી લોકર, એમાં આ બધું મારે ને તમારે સંગ્રહીને રાખવું જોઈએ એમ મહારાજને મોટા પુરુષે પોતાના જીવનકાળથી બતાવ્યું છે. આજે એવો દિવસ છે, એવી સમજણ કેળવવા માટેનો દિવસ છે, એવી ભગવાનને ભગવાનના સંત ભક્તની વિશે આત્મીયતા કેળવવા માટેનો દિવસ આ પ્રસંગ છે. આજના આ પ્રસંગને યજમાન પરમ ભગવદીય શ્રી અને અતિ ભજનાનંદીને મહાત્મય સંત હરિભક્તોનું જેમના લોહીના કણે કણમાં અને અંગે અંગમાં ભર્યું છે એવા પરમ ભગવદીય શ્રી પ્રેમજીભાઈ જૂના દેવળિયા હાલ અમેરિકા અને એમના સુપુત્ર પંકજ ભાર્ગવ આ વગેરે વગેરે સમગ્ર એમનો પરિવાર એ આજની આત્મીય સભાના યજમાન છે. તો જેવા યજમાન છે એવા આપણે થવું જોઈએ, કારણ કે પ્રેમજીભાઈને ભગવાનની ભક્તિ કરવી, ભજન કરવું અને બીજાને કરાવવું અને સત્સંગની મર્યાદાનું પાલન કરવું અને મર્યાદામાં રહેવું એવા એ બહુ આગ્રહી છે. તો આપણે સૌ કોઈ એવા આગ્રહી થવું જોઈએ એમ. પછી નરાય એમની રસોઈના લાડવા ખાઈને દુબાકા મારી અને આપણે પેટ ભરી અને ઘર ભેગા થઈ જઈએ તો એમાં કંઈ દાડો ન વરે, પણ ગુણો પ્રાપ્ત કરવા જોઈએ અને ગુણો આત્માને વિશે મારે તમારે ધારવા જોઈએ. ઇન્દ્રિયો અંતકરણમાં હશે ને તો ડખો થાય છે. જો ઇન્દ્રિયો અંતકરણમાં જો હશે ને તો ડખો કરશે. મહારાજે મધ્યના 23ના વજ્રાવતમાં બતાવ્યું છે, મન ભગવાનના સ્વરૂપને વિશે અતિ આસક્ત થયું હોય અને વિષયના યોગે કરીને ટાઢોનું થતું ન હોય, મહારાજ કે તેને જ સાધુ જાણવા. તો આપણે બધા એવા સાધુ થવા માટેનો પ્રયત્ન કરવો છે કે વિષયો જોઈને આપણું મન ટાઢોનું ન થવું જોઈએ. હવે એ વાત મહારાજે મનની લખી છે એટલે અંધકરણની લખી છે. અંધકરણમાં ભગવાનનો નિશ્ચય હોય તો એમાં આરો વિકલ્પ ખરો કે વિષયોના યોગ્ય કરી અને ટાઢુંનું થવાનો વિકલ્પ છે, એમાં અવકાશ છે. પણ આત્માને જો પરમાત્માની વિશે એવી આસક્તિ થઈ હોય અને આત્માએ પરમાત્માને વિશે એટલો સંબંધ બાંધીને એવી પ્રીતિ કરી હોય તો ચાહે એવા વિષયો પ્રાપ્ત થાય તો એનું મન ટાઢુંનું કોઈ દિવસ ન થાય, મળે તો એ હરખ નહીં. અને તે વિષય અહીંયામાંથી છૂટી જાય ને કદાચ ન મળે અને નિષ્ફળતા મળી તો પણ એ આત્મા કોઈ દિવસ તપી ન થાય, મતલબ કે દુઃખી ન થાય. એને તો ભલું થયું ને ભાંગી ઝંઝાળ ને સુખે ભજશું શ્રી ગોપાલ, એમ નરસિંહ મહેતાની જેમ વિનાશમાંય પણ એટલો આનંદ અને પ્રાપ્તિમાં સુદામાની જેમ શોક. જો સુદામાનો ભગવાને ઝૂંપડામાંથી મોટો મહેલ કરી દીધો ને તે સુદામા શોક વ્યક્ત કરતા, બોલો રડતા હતા કે મારા ઠાકોરજીએ દ્વારકાધીશે મારા માલિકે મને આટલો આવી કેમ કડક શિક્ષા કરી છે અને મને આવો કેમ દુઃખ આપ્યો છે. બોલો એને દુઃખ માનતા ના. આત્માને વિશે પરમાત્માને વિશે આસક્તિ કહેવાયા
આત્માને પરમાત્માને વિશે આસક્તિ કહેવાય. ઇન્દ્રિય અંતકરણમાં આસક્તિ હોય પરમાત્માના સ્વરૂપની વિશે, તો વિષયો જ્યારે મળે ત્યારે મિંદાડીને જેમ ઉંદેડું જોઈને ઝડપ મારે ખરું. આમ તો મિની ભાઈ બેઠા હોય શાંતિથી આંખો વિશેના, આપણે એમ થાય ધ્યાનમાં બેઠા છે, અને ત્યાંથી ઉંદેડું નીકળવું જોઈ. એમ ભગવાનના ભક્તને કોઈ વિષય જોવા મળે, સાંભળવા મળે કે તે વિષયનો કોઈ યોગ મળે, એટલે તુરંત ઝડપ મારે, કારણ કે અંદર બીજ પડ્યું છે ને આસક્તિનું. એ આસક્તિનું બીજ સાધુતાના તાપથી બળે. કોઈને કારણ શરીરમાં આવા બધા આસક્તિના બીજ, વાસનાના બીજ ટાળવા હોય ને, તો એને સાધુતાનો તાપ જોઈએ. તો એ સાધુતા છે ને, એ ત્રિવિધી તાપ એને બુઝાવે ને ટાળે. માટે સાધુતા આપણે સૌ કોઈએ કેળવવી ને મેળવવી અને રાખવી જરૂરી છે. અને સાધુતા સભર આપણું જીવનનું, આપણો વ્યવહાર, આપણું કમાવાનું, વાપરવાનું, ખાવાનું, પીવાનું, હરવાનું, ફરવાનું, તમારા વ્યવહારો હોય, લગ્ન પ્રસંગના બીજા ત્રીજા, આ બધું તેમાં સાધુતા આપણે કોઈ દિવસ મૂકવી ન પડે બાજુ પર. એ રૂપ ન થવાય, વ્યવહાર રૂપ ન થવાય, જગત રૂપ ન થવાય, વિષય રૂપ ન થવાય. એમ પ્રત્યેક બાબતમાં ભગવાનના ભક્તને જાણપણા રૂપી દરવાજે ઊભું રહેવું જોઈએ. અંત્યનું નવમું એમ કહેશે, જાણપણા રૂપે દરવાજે જો આત્મા ઊભો નથી તો ગોથું ખાઈ જાય. એવું આવા બધા કંઈક લગ્ન પ્રસંગો, બીજું ત્રીજું બધા પ્રસંગો હોય ને, તો જીવ ઘડી ભરે પણ, કલાક બે કલાકે અથવા દિવસ પૂરતોય પણ, કે એ ઉત્સવ પૂરતોય પણ, એ જેવું રજોગુણમાં ઓતપ્રોત થઈ જાય ખરો, કારણ કે જાણપણા રૂપી દરવાજે ઊભો નથી ને. આ દરવાજે ઊભો છે પણ બેઠો બેઠો ઊંઘે છે. એટલે ભગવાનના ભક્તોએ જાણપણા રૂપી દરવાજે મહારાજ કે કાયમ ખડા પગે ઊભું રહેવું, સાવધાનતાથી, કે અંદર કોઈ ગરી ન જવું જોઈએ, કોઈ પણ પ્રકારની નબળાઈ, દોષ, બીજું ત્રીજું અંદર ગરવું ન જોઈએ. આને કહેવાય આત્મીય સભા, આપણે ભૈરી કહેવાય, માણી કહેવાય. જો આવો અંગ દ્રઢ કરીને આવી સાધુતા આપણે શીખ્યા હોય તો. ભગવાન શ્રીહરિએ બોટાદના હરિભક્તોને આવા ઘણા બધા સદવિચારો આપ્યા હતા, અને પછી શ્રીહરિ ગઢપુરમાં આર્યા થતા એ ગઢપુર વાસીઓને પણ મહારાજ આવી શીખ આપતા કે હે ભક્તો, આવો અવસર, આવા સાધુ, આવો સત્સંગ, આવા હરિભક્ત, આવો અવસર ફરીને પછી નહીં મળે. માટે જન્મ જન્માંતરના બંધાયેલા જે કંઈ તમારા સ્વભાવો છે, બધા સ્વભાવોને પોટલો વાળીને બાજુ પર રાખજો. તમારી પ્રકૃતિ પ્રમાણે નહીં, પણ મહારાજ કે સંત હરિભક્તોની મરજી પ્રમાણે જીવન જીવવા માટેનો અભ્યાસ કરો, અને આગ્રહી થાઓ એવા, અને એકાંતિક ભગવાનના સંત હરિભક્ત હોય ને એની મરજીમાં રહે, એટલે વગર સાધને એકાંતિક પણ આવે એનામાં, અને વગર સાધને એકાંતિક ભક્ત થઈ જાય. આવા બધા શ્રેષ્ઠ વિચારો અને સુગમ વિચારો મહારાજ પોતાના ભક્તોને આપતા
અને તે વિચારો પોતાના જીવનમાં જીવન સાથ કર્યા અને આચરણમાં લીધા એની કથા હું તમે ગઈકાલે સાંભળી ગયા. ભગા શેઠની, ભગા દોશીની, કેવા મહાપ્રતાપી પુરુષ, એનામાં સાધુતાનું દૈવત કેવું. ઓલી મરકી હતી ને, મરકીનો રોગ, તે મૂર્ત સ્વરૂપ ધારણ કરીને ડોશીનું રૂપ લઈને ઊભી પૂસળીએ ભાગી, અને બોટાદમાંથી એને હાંકી કાઢી ખાલી સંકલ્પથી. તો કેટલો પ્રભાવ હોય છે તમે વિચાર તો કરો. એ ભગા દોશીના ભક્તિનો, ધ્યાન, વજનનો, સમર્પણનો, સાધુતા એમને જે કેળવી તે, તો એનો કેટલો બધો પ્રભાવ અને કેટલો પ્રકાશ હશે. મરકીને બોટાદમાંથી હાંકી કાઢવા માટે તો લોકો ભેગા થયા બધા, અને મહાજન પાસે જઈને કહ્યું કે આનો રસ્તો તો એક જ છે, એને પશુનો ભોગ આપી તો જ એ પશુ માંસ ખાઈને પછી જાય મરકી, બાકી જાય નહીં. આ વાતની ભગા શેઠને જ્યારે ખ્યાલ આવ્યો અને સમાચાર મળ્યા ત્યારે દોડતા ગયા તે બધા લોકો પાસે, તામસી માણસો પાસે, અને એ તામસી લોકોને કહ્યું કે તમે ખોટું વિચારી રહ્યા છો, આ પશુને આવી રીતે તમારે દુઃખ દેવાનું. માણસે વિચારવું જોઈએ, આપણે કોઈને દુઃખ દેતા પહેલા એ વિચાર કરવો જોઈએ કે એના આંસુ તમારા માટે ભવિષ્યમાં સજા પણ બની શકે છે. આપણે કોઈને પીડા આપી દુઃખ આપ્યું, કંઈક કંઈક બાફણપટ્ટી કરી અને એના કારણે એની આંખમાં હું આવ્યા, દુઃખ થયું એને, તો તે આંસુ આપણી સજા બની શકે છે. માટે કોઈને પીડા દેતા, કોઈની હિંસા કરતા, કોઈની નિંદા કરતા, કોઈને સમાજમાં પ્રતિષ્ઠાહીન કરવા માટેની પ્રવૃત્તિ કરતા પહેલાં હો વિચાર કરવા, નહીતર એના આંસુ આપણી સજા એક દિવસે બનશે, કલ્પના નહીં કરી શકાય કોઈ. જો કંસે જેને જેને આંસુ પડાવ્યા એ બધાના આંસુ એ કંસ માટે એની સજા થઈને સામે ઉભા રહ્યા. એ જ રીતે દુર્યોધન આદિ કે વગેરે વગેરે ઘણા બધા જ દુષ્ટ સ્વભાવના આદમીઓ હતા અને વિકારવાન જે આદમીઓ હતા, સત્તા અને સંપત્તિના જ કેવળ ઉપાસક અને લાલચું હતા, એને જેને જેને એ સત્તા અને સંપત્તિ માટે એનો ભોગવટો કરવા માટે થઈને આંસુ પડાવ્યા, એ બધાના આંસુ એના માટે સજા થઈને ઉભા રહ્યા. આ ભારત દેશની ધરતીને, આ બ્રહ્માંડ, એમાં યુગો ને કલ્પોથી આ બધો ક્રમ ચાલ્યો આવ્યો છે, કોઈ નવીન ક્રમ છે એવું નહીં માનતા. માટે ક્યારેય પણ કોઈને દુઃખ થાય ને એવું બોલવું નહીં મારા બાપ. ધર્મામૃત નિર્માની વર્તમાન 25મો શ્લોક વાંચો. એમાં ભગવાન સ્વામિનારાયણે બતાવ્યું છે નિર્માની ધર્મના, નિર્માની વર્તમાનમાં ક્યારે પણ મહારાજ કહે છે કે કોઈને પીડા થાય એવું બોલતા નહીં, એની આંખમાં આંસુ આવે અને એનું હૃદય દુભાય, એને દુઃખ થાય એવું સાચું વચન પણ બોલતા નહીં એમ લખ્યું છે. ધર્મામૃતનો, નિર્માની વર્તમાનનો
પ્રકરણ અને એનો 25મો શ્લોક વાંચજો. કોઈને દુઃખ થાય એવું વચન સત્ય હોવા છતાંય મત ઉચ્ચારો, બોલશો નહીં, અંદર રાખો બધું. ઘણા બધા છે ને સત્યવાદીના દીકરાઓ થઈ અને આવો બધો ધંધો કરતા હોય છે, પછી દુઃખ આવીને ઊભો રહે, કારણ કે ઓલાના આંસુ આપણી સજા બનવાની. જો એક વખત આપણા માટે તે સૂડીનો માચડો બનશે એક દિવસે, માટે ભગવાનના ભક્તને આવી સાધુતા કેળવી, આને સાધુતા કહેવાય. ખમી ખાય બધાય, બધાયનું જાણતો હોવા છતાંય, વાત સત્ય હોવા છતાંય પણ પહેલાના દિલને દુઃખી થાય, દિલમાં દુઃખ થાય, એનું દિલ ડેમેજ થાય, આવો સત્ય વાત સાચી વાત હોવા છતાંય બોલે નહીં માણસ, અંદર સંગ્રહી રાખે. ચાણક્ય નીતિનો પણ આ સિદ્ધાંત છે, વિદુર નીતિનો પણ આ સિદ્ધાંત છે. વાંચો તમે ચાણક્ય નીતિ અને વિદુર નીતિ. આપણા તરફથી કોઈને લગરી કે જરાય પણ દુઃખ ને પીડા ન થવી પડે એવી સાધુતા આપણે કેળવવી પડે. મહારાજ, મારીને તમારી પાસે બીજું ક્યાંય છે? ઠાકોરજી, આપણી પાસે આટલું જ છે, આવી સાધુતા ચાહે છે મહારાજ, કે તમે મારા આશ્રિત થયા અને મારા દાસ બન્યા, તો મહારાજ કે તમારી પાસે મારી આટલી અપેક્ષા છે કે તમે આવી સાધુતા કેળવો, તો મારા દાસ તમે ખરા, નહીં તો તમે દાસીના દાંડ કહેવાય તમે. આ તો ગ્રસ્ત ત્યાગી ગુરુ શિષ્ય બાપ બેટો પતિ પત્ની પુરુષ સ્ત્રી આ બધા માટેની કથા છે. તેવું આ બધી વાત હું કરું છું ને એ બધાને લાગવું પડે, ગુરુ થઈને બેઠો હોય ને એને લાગવું પડે. ગુરુ થઈ ગયો એટલે હું કઈ માટીનો, જેના તેના અંતર દુભવાવે, તો ગમે તેવો ગુરુ થઈને બેઠો હોય તોય એના માટે પહેલાના આંસુ એક વખત સજા બનવે નહીં. જો આ ફાંસીનો માચડો એના માટે બનવાના, એના આંસુ માટે કોઈને પીડા ન દેવી, કોઈને દુઃખી ન કરવા, કોઈનું દિલ દુભાયું તો કદી ન બોલવું, ભૂલમાંય નહીં. માટે વિચારવું કોઈને દુઃખ દેતા, કોઈનું અંતર દુભાવતા વિચારવું કે એના આંખના આંસુ મારા માટે એક દિવસે સજા બનશે, પછી સજા ભોગવવી પડશે. વિદુરજીએ કહ્યું તું ધૃતરાષ્ટ્રને, પોતાના સગા ભાઈને, કારણ કે વિદુરજી કરતા મોટા હતા. તો વિદુરજીએ કહ્યું તો કે મોટા ભાઈ, તમારા કનિષ્ઠ બંધુ તરીકે મારી મર્યાદાઓ હોય તેમ છતાંય તે મર્યાદા ઉલ્લંઘી અને વાત કરું છું. મારે તમને શિક્ષાના વચન ન કહેવાના હોય પણ મને દાજે સાખા કુરુકુડુનું એટલે કહું છું. મોટા ભાઈ, આ પાંચ પાંડુ અને કુંતીની આંખમાં આંસુ તમે જે પડાવી રહ્યા છો અને તમારું આ દુનિયાનું ભેગું કરેલું પાપ એટલે દુર્યોધન જે આંસુ પડાવી રહ્યો છે, એ પાંચ પાંડુ અને કુંતીના આંસુ તમારા માટે દુર્યોધન માટે એક બહુ ભયંકર ન સહન થાય એવી સજા થઈને ઊભી રહેશે. માટે મોટા ભાઈ, હજુ સમય છે, પાછા વળો, દુર્યોધનનો મોહ છોડો અને પાંચ પાંડવોને ન્યાય આપો. વિદુર નીતિ મહારાજે વાંચવાની તીમાં કીધી છે આપણને, એમાંથી આવા બધા ઘણા સદવિચારોનું અમૃત પ્રાપ્ત કરીને આત્મા અમર બને.
બહુ અદ્ભુત વિચારો છે. મહારાજે લખ્યું છે, પ્રતિ વર્ષે અમારા આશ્રિતે વિદુર નીતિ વાંચવી યા તો સાંભળવી. એને બહુ લખ્યું છે વિદુરજીએ, બહુ કીધું ધૃતરાષ્ટ્રને, મોટા ભાઈ જરાક વિચારો, ભલે તમારે ચર્મ ચક્ષુ નથી પણ હૃદયના ચક્ષુ ખોલો. એ હૃદયના સમજણના ચક્ષુ બંધ કરીને મત તમે ચાલો, તમારા માટે બહુ જ ભયંકર દાડા આવશે. પછી એ દિવસો તમને બહુ લાંબા થઈ જશે. રાત્રિ જશે તો દિવસ નહીં વીતે ને દિવસ વીતશે તો રાત્રિ નહીં વીતે. માટે મોટા ભાઈ જરાક વિચારો, પાછા વળો. માટે આપણે જિંદગીમાં પણ કોઈને દુઃખ થાય ને એવું મત બોલીએ. ઘણા બધા માણસો છે ને ભક્તને બોલી જ નાખતા હોય, કંઈ વિચારતા હોતા નથી આગળ પાછળનું કશું. કેમ? તો કે અમે સત્યવાદી છીએ, એમ સાચું કહેનારા છે. પણ વિદુર નીતિ, ચાણક્ય નીતિ, વચરામૃત, શિક્ષા પદ્રી, ભાગવત, રામાયણ વગેરે વગેરે ગ્રંથો ના પાડે છે. એ ધંધો કર્યા જેવો નથી, ન કરતા. તમે જાણો છો એટલે શું થઈ ગયું? તમે જાણો છો એટલે તમારે તરત જ એનું માર્કેટિંગ કરવા માંડી પડવાનું અને હાથે કરીને બધું દુઃખ ઊભું કરવાનું. માટે વિચારજો, આવા બધા અદ્ભુત વિચારો ભગવાન શ્રીહરિ આપ્યા છે આપણને. ગઈકાલે 26મા તરંગમાં કથા આવી હતી, બહુ ભયંકર ભૂકંપ થયો તે વખતે. આમ જોઈએ જો આપણા જીવનમાં જોઈએ ને તો ભૂકંપ ચાલુ જ હોય છે, આ બધા ભૂકંપ જ કહેવાય. જો બગડાટી બોલાવી નાખી બીજા ઉપર ક્રોધ કરીને, માનને પોસવા માટે થઈને માણસ એને એવી બગડાટી બોલાવી નાખે ઘરમાં કે પરિવારમાં સમાજમાં, બધું દધડાવી નાખે બધું. આ ભૂકંપ જ કહેવાય, બધા ભયંકર ભૂકંપ કહેવાય. એટલે ભગવાનના ભક્તને વિચારવું કે હું તો પ્રભુનો દાસ છું, પ્રભુનો આશ્રિત છું, માટે મારે આવું વિચારાય નહીં, આવું બોલાય નહીં, આવું કર્મ કરાય નહીં, બીજાને પીડા થાય એવું કોઈ દિવસ સ્વપ્નમાંય પણ કર્મ ન કરાય અને સ્વપ્નમાંય પણ એવું બોલાય નહીં. માટે વિચારો, એવા સદવિચારો ભગવાન શ્રીહરિ પોતાના ભક્તજનોને આપે છે. એ સદવિચારોમાં આગળ આપણે પ્રવેશ કરીએ. પોર 19મો તરંગ 27મો. ભાવનગરના ઝીણાભાઈ શ્રીમાળીને એક કપટી છેતરી ગયો. શ્રીહરિ ગઢપુરમાં રહીને જે કપટી હોય તેની વાત વારંવાર અને ફેરવી ફેરવીને હેતે કરીને ઘણી વાત કરતા. જે ઘણા વિશ્વાસી હરિભક્તો હોય છે તેઓ કપટીને પણ પરમ એકાંતિક ભક્ત ગણીને માનતા હોય છે. આવ્યું ને, ઘણા બધા માણસો, હું ખરેખરો ભગવાનનો એકાંતિક ને ભજનાનંદી ભક્ત છું, આવું બધું છે ને ડોળ કરી અને ઘણા ઉપર છાર નાખે. તે અમુક અમુક જીવ એવા હોય કે બિચારામાં અમુક પ્રકારની ઓછી હોય, એમ અમુક અમુક ખાના મોટા હોય, અમુક ખાનું ઠામકું ન હોય તો ખાલી હોય હવે, એટલે એના પેચમાં આવી જાય અને એના પેચમાં આવી અને ભગવાન જેવા ભગવાન, સંત જેવા સંત, હરિભક્ત જેવા હરિભક્ત, કે કોઈ સજ્જન પુરુષ જેવા સજ્જન પુરુષ હોય,
તો અરે એની બધી નિંદા ને દ્રોહો ને એને દુઃખી કરવાને પીડા આપીને એને પ્રતિષ્ઠાહીન કરવાનું, આવી બધી પ્રવૃત્તિમાં એવા જીવ છે ને બહુ જોડાતા હોય છે. માણસ કપટીને ઓળખતા શીખે કે આ ખરેખર વાસ્તવિકમાં ભગત છે, આને ખરેખર ભજન જ કરવું છે. અને જેને ભજન કરવું હોય એ કોઈ દિવસ આવો ધંધો જિંદગીમાં કરે નહીં તો જ ભજન કરી શકે, અને એનાથી જ ભજન થાય. બાકી ન કરવાની બધી જ આવી અનિષ્ટ પ્રવૃત્તિ કરતો હોય, એ માળા લઈને બેઠો હોય અથવા ધ્યાન કરવા બેઠો હોય તો એનાથી ધ્યાન ને ભજન ને માળા ને મંત્ર જપ થાય એમાં હું માલ કોઈ દિવસ ન થાય. કારણ કે એને પહેલાં મન સ્થિર હોવું જોઈએ, ઇન્દ્રિયો અંતકરણની લગામ હાથમાં હોવી જોઈએ. જેને ભજન કરવું હોય એને ઇન્દ્રિયો અંતકરણની બધી જ લગામ હાથમાં રાખવી પડે, અને અંધકરણો ને ઇન્દ્રિયો એકદમ સ્થિર હોવા જોઈએ, ત્યારે મારા બાપ ભજન થાય. આ મહાપુરુષો ભક્તિ કરવા માટે ધ્યાન કરવા માટે યોગ સુકામ સિદ્ધ કરતા હતા. ઇન્દ્રિયો અંધકરણને સ્થિર કરવા માટે યોગ બીજું કામ કરે એ કરે, ઇન્દ્રિયો અંધકરણના વેગ બધા સ્થિર કરી દે, અને પછી તે આત્મા ભગવાનની મૂર્તિના ધ્યાન ભજનમાં જોડાય તો એની વૃત્તિઓ બધી મૂર્તિમાં સ્થિર થાય અને ભગવાનની મૂર્તિનું સુખ આવે, ધ્યાન ભજન થાય. માટે સત્સંગમાં આવા બધા કપટી એ વખતે હતા ને હતા નો એવું ન માનતા. જો આવા લોકોની કંઈ ગેરહાજરી નથી, બધા હાજર હજુરો છે, બધા પ્રગટ ને પ્રગટ જ હોય. બધા જે ઘણા વિશ્વાસી હરિભક્તો હોય છે તેઓ કપટીને પણ પરમ એકાંતિક ભક્ત ગણીને માનતા હોય છે. ભાવનગર શહેરમાં એક કપટથી પાર્ષદ બનીને તે સમયે હરિભક્તોને છેતરવા માટે ગયો. ત્યાં એક ઝીણાભાઈ નામે શ્રી માળી અતિ ભાવિક હરિભગત હતા. તેણે દુનિયાના બધા ફેલ છોડી દીધા હતા અને ભગવાન પરાયણ થઈ ગયા હતા. તેમને સત્સંગ કરતા કરતા 3 વર્ષ વીતી ગયા હતા, અને તે ઘણા પ્રેમી હોવાથી વારંવાર શ્રીહરિના દર્શન કરવા માટે આવતા. સંતોનો સમાગમ કરવામાં તેને ઘણી રુચિ હતી, તેમજ ભગવાનને સંતોની સેવા કરવામાં તો તેની શ્રદ્ધા નવ યુવાન હતી. તે સંતોની ને શ્રીહરિની આગળ વારંવાર એમ કહેતા કે મારા જેવી કોઈ સેવા હોય તો ફરી ફરીને કહેજો, કોઈ જાતની શંકા રાખશો નહીં, હું આપના અર્ધા વચને તે કામ કરી દઈશ. તેને ઘણો ભાવ હતો. તે વાતને સાંભળીને એક કપટી માણસ 15 દિવસ પછી તેને તે ઘેર ગયો. તે ઝીણાભાઈને ઘેર ઉતરો અને શ્રીહરિના બધા સમાચાર કહ્યા. સંતોને હરિભક્તોના જૈન નારાયણ કહ્યા અને કહ્યું કે તમારા ઉપર શ્રીહરિની બહુ કૃપા છે, દિવસમાં 2-3 વખત શ્રીહરિ તમને સંભાળે છે, શ્રીહરિને તમારા ઉપર ઘણું હેત છે, અને સંતો પણ તેવી જ રીતે તમને સંભાળે છે, તમે તો તમારા મનુષ્ય દેહને સફળ કરી લીધો છે. બોલો કેવી મીઠી વાત કરે છે, દેખાય આમાં પકડાય સમજાય કે આરો કપટી મૂવો છે, દંભી છે, ખબર પડે દેખાય જ નહીં. અને આવા માણસો હોશિયાર બહુ હોય, જો એટલે જેને જેની સાથે હેત હોય ને એની બધી જ વાત સ્વભાવ આતે દયા પ્રેમ કરુણા જાણી અને ઓલા પાસે તરત જ છે ને એ બધી વાત રજૂ જ કરવા માંડી પડે. એટલે તમને તો બહુ સંભાળે જ ફલાણા ફલાણા કે હું ગયો તો તે બહુ તમને યાદ કરતા હતા, આ હા હા તમારા ઉપર એમને હેત કેટલું ને કેટલો કેવો પ્રેમ તમારા ઉપર ને જો એ આરામ કોઈ દિવસ એને મળ્યો હોય તો, પણ ગમે ત્યાંથી જાણી લે એનું નામ આ તે બધું જ.
આવા ઘણા બધા ભટકાતા હોય માણસો, માટે ભગવાનના ભક્તોએ આવા કપટીથી સાવધાન રહેવું, એના શબ્દ પેશમાં ન આવવું, વાણી પેશમાં ન આવવું. કોઈ મીઠું મીઠું બોલવા માંડી પડે આપણા થોડાક વખાણ કરી, અને આપણા જે કહેવાતા હોય એની બધી વાતો કરવા માંડી પડે, તરત એને વાત વાણી પેશમાં કોઈ દિવસ લેવાય ન જવું, વિચારવું, એવું લાગે તપાસ કરવી. શું? અને અત્યારે તો ભગવાનની દયા છે, ફોન કરીને પૂછી જ લેવાય. આ એક હરિભગતનો મોટો સ્ટોર ચાલે છે વિદેશમાં, કયા દેશમાં છે નહીં કહું તમને. તો આવો કોઈ કપટી માણસ એના જ અવાજમાં એને ફોન કર્યો કે આવનાર માણસને એટલું આ વસ્તુ આપી દે છે. હવે એના જ અવાજમાં વાત કરી તો ઓલે કંઈ તપાસ્યું નહીં, ફોન બોન કર્યો નહીં માલિકને, સ્ટોરના માલિકને. અને જેમ માણસ લેવા આવ્યો હતો એને $25,000 વસ્તુ આપી દીધી. બોલો, ઓલો લઈને વહી ગયો. ને પછી ઘડીભર થયું ને વિચાર આવ્યો કે જરાક લાવો તો ખરા, માલિકને પૂછો તો ખરા કે તમે આ વસ્તુ શા માટે મગાવી હતી આટલી બધી. એવું એને ફોન કર્યો, હે શેઠ, કે તમે આટલી બધી વસ્તુ લેવા માટે માણસને મોકલો હતો તો તમારે આટલી બધી આ વસ્તુ કેમ જરૂર પડી એમ. ત્યારે એના શેઠને આશ્ચર્ય થયું કે શેની કે કોને મોકલો હતો, કે તમે કે માણસ આવ્યો હતો કે તમારું નામ દીધું હતું, ફોન આવ્યો હતો એનો, તમે જ બોલતા હતા કે આ માણસ મેં મોકલો છે ને એને આટલી વસ્તુ આપી દીજે. મેં તો કે આપી દીધી છે. ઓલો કરે મોર, પહેલાં પણ ફોન કરવો જોઈએ મન તારે. એટલે કપટી માણસોને ઓળખવા, તે $25,000 માલ ઓલો લઈ ગયો કપટી માણસ, ગયો $25,000. આવું થાય બધું, માટે વિચારવું. સત્સંગમાં એમ જ થાય, સત્સંગમાં આવા કપટીઓ આપણને છેતરી જાય. જો આ બહુ ખરેખરો એકાંતિક ભક્ત સુન, બહુ જ્ઞાની સમજદાર ને અતિ પ્રેમી, આમ ભગવાનમાં અતિશય આમ સ્નેહ પ્રેમ એટલો બધો ઉભરાતો, એનું વાત કરતો હોય ત્યારે તમે જો તો મૂર્તિ સંબંધી અને ધ્યાન સંબંધી એની એટલી બધી અદ્ભુત વાત કરતો હોય તે ભલભલાને એવું થઈ જાય કે ઓહો હો હો હો, આ ભગતો કેવા તમે જોવો તો ખરા, કેવા મૂર્તિમાં રસ બસ રહેનારા છે, અને કેવી મૂર્તિમાં જોડાવાની વાતો કરે છે. આ હા હા, આવી તો વાતો કોઈ આપણે હાંભળી નથી. આયામ કરી અને બધા બિચારા એમાં લવાઈ જાય, માટે વિચારવું. આજે સત્સંગમાં જેવા સંતો છે તેવા આગળ કોઈ હતા કે નહોતા મહારાજ કે ખબર નથી, પણ આજે એવા સંતો મેં તમને આપ્યા છે કે જે બધા જ વિકારોથી ને દુનિયાને સૃષ્ટિથી અંતકરણને ઇન્દ્રિયોના બધા જ ભાવોથી જે મહાપુરુષો વિરક્ત છે, આત્મસત્તા રૂપે વર્તે છે અને એકાંતિક ધર્મ ધારી અને તમારા માટે સત્સંગમાં વિચરણ કરે છે, માટે વિચારજો, સાચા સંતને ઓળખજો, કપટીઓને ઓળખજો. આવા સારા સમયના યોગમાં જે લોકો આવતા નથી તેના સમાન બીજા કોઈ અભાગ્ય નથી, તે વાત ચોક્કસ છે. આવો સાચો સત્સંગનો યોગ પ્રભુએ આપણને આપ્યો હોય અને એવા સાચા સંત આપ્યા હોય એમાં પ્રીતિ ન થાય, ને ઓલી કપટીમાંથી યારી પ્રીતિ તૂટે નહીં, અને એમાં એને એ તો પ્રીતિ બહુ રહે, ને બહુ મહા મોટા માનીને પૂજે, પાછો ભજે, એને મતલબ ભજવાનો કે એને અનુસરતો હોય એમ. પણ સાચા સંત હરિભક્ત એને ઓળખી શકે નહીં જીવ. આવો સમય આવતો નથી ને કોઈ વખત આવશે પણ નહીં. આવ્યા સમયે
સત્સંગ કરવો જોઈએ તેમાં ફરક રાખવો નહીં. આ રીતે કપટીએ ઘણી વાતો કરી ત્યારે ઝીણાભાઈએ તેને સારો દૃઢ સત્સંગી જાણ્યો. પછી ઝીણાભાઈ તેનું ઘણું સન્માન કરતા અને ભાવથી રસોઈ કરીને જમાડતા અને તેમને પૂછ્યું, જે સેવાઓ હોય તે તમે મને કહેજો. વળી ઝીણાભાઈએ કહ્યું કે મેં શ્રીહરિના વારંવાર ફરી ફરીને દર્શન કર્યા છે, પરંતુ તમને ક્યારે મેં દેખા નથી. તમારી સમજણ તો ઘણી અગાધ છે. તમારું નામ શું છે? પાર્ષદે એકલા તો ચલાય નહીં ત્યારે કપટી બોલ્યો કે મારું નામ કાળાભાઈ છે. ત્યારે ઝીણાભાઈએ કહ્યું કે કાળાભાઈને તો હું સારી રીતે ઓળખું છું. ત્યારે કપટી કહ્યું કે અમે બે કાળાભાઈ છીએ. તમે જેને ઓળખો છો તે મોટા કાળાભાઈ પાર્ષદ છે અને હું નાનો છું. શ્રી સહજાનંદ સ્વામીએ જ્યારે મને અહીં મોકલો ત્યારે હું આવ્યો છું. સહજાનંદ સ્વામીએ મુક્તિ જે વચન કહ્યા હોય તે રીતે જે વર્તે તેટલા હરિભક્ત કહેવાય છે, ન વર્તે તેટલા હરિભક્ત કહેવાતા નથી. આવી સત્સંગની રીત છે, તેથી હરિભક્તને જરૂર ઓળખવા જોઈએ. જેટલા સંતો છે તે બધાને સહજાનંદ સ્વામીએ ધોતિયા પહેરાવીને આજ્ઞા કરી છે, એટલે હું તમને તે આજ્ઞા પડાવવા આવ્યો છું. હરિભક્તની જેટલી શ્રદ્ધા હોય છે તેટલા સહુ ધોતિયા આપે છે. શ્રીહરિ સંતો કોઈની પાસે માગતા નથી, માગ્યા વિના જે આપે છે તેના લે છે. લો આ ધોતિયા ઓઢાડવાની વાત આવી, તે પ્રેમજીભાઈનો સંકલ્પ બધા સંતોને પાર્ષદોને સાધકોને ધોતિયા ઓઢાડવાના સાજે. એ સેવા સ્વીકારવા માટે તમે સંતો પાર્ષદો સાધકો બપોરે 11 વાગ્યે આવશો ને. આ સેવા તો કરવી હોય પણ સેવા સ્વીકારનારા જોઈને પાછા, એટલે તમે એ સેવા કરે એના કરતાં ધોતિયું ઓઢાડે એના કરતાં ધોતિયું ઓઢે માન કહેવાય એમ. જો બે ધોતિયા પછેડી એક રૂમાલ અને એક ટોપી એટલા વસ્ત્રની હાલમાં આજ્ઞા કરી છે, આટલી વાત મેં તમને જ કહી છે. બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી અને ભાઈ રામદાસજી સ્વામી આટલા અત્યારે શ્રીહરિની સાથે રહ્યા છે. મુક્તાનંદ સ્વામી તો અત્યારે અમદાવાદમાં ગયા છે અને ત્યાં બરોબર કથા વાર્તા કરે છે. કપટીની વાત આવી સાંભળીને ઝીણાભાઈ ભાવ થયો અને તેઓ બોલ્યા કે તમે જેમ કહો તેમ હું કરું. મહારાજની જેવી મરજી હોય તેના મર્મને હું જાણતો નથી. ત્યારે તે કપટી બોલ્યો, ત્યાગી સંતો સ્ત્રી અને ધનને ક્યારે ગ્રહણ કરતા નથી અને અન્ન તથા વસ્ત્રને તો જેટલી જરૂર હોય તેટલા જ ગ્રહણ કરે છે. ત્યારે ઝીણાભાઈએ કહ્યું કે હું વાલા સંતોને માટે સારા ધોતિયા લાવી આપું. હું જેટલા કોરબંધ બંધિયા લાવી આપું તેને તમે લઈ જાઓ. ઝીણાભાઈએ તે વખતે 200 રૂપિયાની કિંમતના 30 ધોતિયા લાવી આપ્યા. તે કપટી તરત લઈ અને ચાલ્યો ગયો. તે બાબતને વિશાળ બુદ્ધિવાળા ઝીણાભાઈએ સાંભળી. પછી તેઓ ઝીણાભાઈને ઘેર આવ્યા. હેતથી તેમને પૂછ્યું કે તમે મને પૂછ્યા વિના ક્યાં પાર્ષદને ધોતિયા આપ્યા છે? ચોક્કસ તે ધોતિયાને કોઈ ઠગ લઈ ગયો છે, તેમાં તલવાર પણ ખોટું નથી. જ્યારે શ્રીહરિ આ વાતને સાંભળશે ત્યારે ખૂબ ઉદાસ થઈ જશે. પછી ઝીણાભાઈ અને રૂપાભાઈ તે બંને શ્રીહરિને પાસે ગઢપુર આવ્યા અને આ ઘટના જેમ બની હતી તે બધી શ્રીહરિને કહી સંભળાવી. પછી શ્રીહરિ જેટલા પાર્ષદો હતા તે બધાને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું કે આ અમારા જેટલા પાર્ષદો છે તેમાં જે ભાવનગર આવ્યો હતો તેને ઓળખો. કાળાભાઈ નામે તો અમારા એક જ પાર્ષદ છે. અમે વારંવાર કહીએ છીએ કે ધૂતારાનો ક્યારેય વિશ્વાસ કરવો નહીં. તમે હરિભક્ત છો તો પણ ધૂતારાનો વિશ્વાસ કરો છો? ધૂતારાનો જે વિશ્વાસ કરે છે તે પછી તો કોઈ સાચા પાર્ષદની પણ હાસી મસ્કરી કરશે. જેવું ધૂતારાને આવડે છે તેવું તો સાચા માણસને બોલતા ક્યારેય આવડતું નથી. બોલવામાં જ માણસની મહત્તા છે
અને તેને લીધે સહેજે તે પૂજાય છે. આ દુનિયામાં ધુતારાની જે મહત્તા છે તેને વિચારીને તેને દંડ દેવા માટે જમપુરી કરી છે. તે બધું જમપુરીમાં દેખાશે. લો કેવી વાત સ્પષ્ટ બતાવે છે. કપટી, ધુતારા, ખોટું બોલનારા, દંભી, આ લોકો છે ને એ સાચા સંત હરિભક્તો હોય કે કોઈ સાચા માણસો કોઈ પણ હોય સજ્જન પુરુષ, તો એના કરતાં એનામાં બોલવાની કૌશલ્યતા છે ને બહુ અદ્ભુત ને અજબ ગજબની હોય. તમને ગંધે ન આવે કે આ માણસ ખોટો છે કે દંભી છે. આ એટલું બધું ચોક્કસપૂર્વક બોલતો હોય. આપણે તો એમ થઈ જાય કે ના, આ જ માણો સાચો છે, ઓલા બધા ખોટા છે. સાચાને આપણે બધા ખોટા કરી બેહરી, અને પછી સાચા સંત હરિભક્તોથી માણસ દૂર રહે. અને આવા દંભીને કપટીઓ હોય એની સાથે હેતને પ્રીતિ કરે. હવે આમાં પછી જીવને મોક્ષનું તો કેવું બધું ઊંધું બફાય. માટે વેદ અને પુરાણમાં કહેલા વર્ણાશ્રમના ધર્મનું જે ઉલ્લંઘન કરે છે તેને બધા જમદૂતો દેખી રહ્યા છે. આ દુનિયામાં આમ મનુષ્ય ચાહે તે રીતે ચાલતો હોય પણ માણસ તેમાં હેત કરે છે. પછી તે જેટલું ધૂતી શકાય તેટલું વિશ્વાસુ માણસોને ધૂતે છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના 91 ભાવનગરના ઝીણાભાઈ શ્રી માળીને એક કપટી છેતરી ગયો એ નામે 27 તરંગ સમાપ્ત થયો.